हाय फ्रेंड्स, केम छो बधा? तमारुं खूब खूब स्वागत है मारा चेनल बीनास क्रिएशन गुजराती में। हूँ छूं बीना अने आज हूँ तमारा साथे शेर करवा जई रही छूं शियाळामां बनता शाकनी रेसिपी। तो आज आपणे बनावीशुं લીલી ડુંગળી અને બટેટાનું રસાવાળું શાક। તો આ મારા એક ખાસ સબસ્ક્રાઈબરની કમેન્ટ હતી કે એમના માટે હું આ રેસિપી બનાવીને શેર કરું। તો મારા ટેસ્ટ સાથે આજે મેં બનાવ્યું છે લીલી ડુંગળી અને બટેટાનું રસાવાળું શાક। તો લીલી ડુંગળી અને બટેટાનું રસાવાળું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ડુંગળી લઈ લેવાની છે, લીલી ડુંગળી લઈ લેવાની છે અને તેનો ઉપરનો જે ભાગ છે એ આપણે કાઢી નાખવાનો છે અને જે પાંદડાનો ખરાબ ભાગ છે એ પણ કાઢી નાખવાનો છે અને ડુંગળીને આપણે સમારી લેશું। તો આગળનો પાર્ટ જો તમને યુઝ કરવો હોય તો કરી શકો છો, જો ના કરવું હોય તો સ્કીપ કરી શકો છો। હું અહીંયા યુઝ કરીશ કારણ કે મને લીલી ડુંગળી વધારે પસંદ છે, એટલે એનામાં આપણે સૂકી ડુંગળીનો ઉપયોગ નહીં કરીએ, લીલી ડુંગળીથી જ આ શાક વઘારીશું। તો ઘણા લોકો આ પાર્ટને સ્કીપ કરી દેતા હોય છે, તો એ તમારી ચોઈસ છે આગળનો પાર્ટ તમને યુઝ કરવો છે કે નહીં, અથવા પાંદડા જ યુઝ કરવા હોય તો પણ કરી શકો છો, પાંદડાનો પણ શાક બનાવી શકો છો। તો હું અહીંયા બંને વસ્તુનો યુઝ કરીશ, ડુંગળી અને પાંદડા। તો પાંદડાને આપણે મોટા મોટા કટ કરી લેવાના છે, બહુ ઝીણા ઝીણા કટ નથી કરવાના, નહીંતર એ શાકમાં દેખાશે નહીં, એટલા માટે થોડા એવા તેને મોટા મોટા કટ કરવાના છે। તો આવી જ રીતના આપણે બધી ડુંગળીને કટ કરી લેવાની છે। ક્વોન્ટિટી તમારી જેટલી પણ હોય એ પ્રમાણે તમને ડુંગળી લઈ લેવાની છે અને બટેટા લઈ લેવાના છે। તો મેં અહીંયા 2 બટેટા લીધા છે, સાથે સાથે 2 ડુંગળી લીધી છે, આગળનો પાર્ટ અને પાછળનો પાર્ટ, એટલે આખી ડુંગળીને સમારી લીધી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં। હવે આપણે વઘારીશું શાક। તો આજે આપણે કડાઈયામાં શાક નહીં વઘારીએ, કુકરમાં જ વઘારીશું, કારણ કે આપણે ડુંગળી બટેટાનું શાક બનાવી રહ્યા છીએ અને ડુંગળી બટેટાનો શાક લગભગ કુકરમાં જ બધાના ઘરમાં બનતો હોય છે। તો આ શાકને પણ આપણે કુકરમાં જ વઘારીશું। તો અહીંયા મેં થોડું એવું તેલ લઈ લીધું છે, 3 ટેબલ સ્પૂન જેટલો, એનામાં રાઈ અને જીરું એડ કરી દઈશું, તતડે એટલે હિંગ એડ કરીશું, એક લાલ સૂકું મરચું એડ કર્યું છે, એ એકદમ ઓપ્શનલ છે, તમને એડ કરવું હોય તો કરજો, નહીંતર સ્કીપ કરી શકો છો। સાથે સાથે 3 થી 4 લીમડાના પાન એડ કર્યા છે અને એક તીખું લીલું મરચું એડ કર્યું છે। જો તમે તીખું લીલું મરચું એડ કરો તો લાલ મરચું એડ કરવાની જરૂર નથી, અત્યારે મેં બંને વાપર્યા છે, મને પસંદ છે એટલા માટે। હવે આપણે અહીંયા વઘારમાં બટેટા એડ કરી દઈશું। તો આપણે જો આ શાકને લોયામાં બનાવતા હોઈએ ને તો પહેલાં બટેટાને રાંધી લેવાના છે, થોડા કૂક થઈ જાય એટલે આપણે ઉપરથી ડુંગળી એડ કરવાની છે। અત્યારે આપણે કુકરમાં આ શાક બનાવી રહ્યા છીએ, એટલે ડાયરેક્ટલી આપણે બધું એનામાં જ એડ કરી દઈશું। તો અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે, સાથે સાથે અદરક અને લસણનો પેસ્ટ લઈ લીધો છે। તો જો તમે લસણ ના ખાતા હોય તો આ પાર્ટને સ્કીપ કરી શકો છો, ફક્ત અદરક નાખીને આ શાક વઘારી શકો છો, બહુ સારો એવો ટેસ્ટ આવે છે। અદરક અને લસણને સારી રીતે મિક્સ કરીને આપણે બટેટામાં એડ કરીશું ડુંગળી। તો જે આપણે કાપીને રાખી હતી ડુંગળી એ એડ કરી દઈશું। તો એનાથી પહેલાં મેં ડુંગળીને ધોઈ લીધી છે, તો ધોઈ લેશો તો એના ઉપર જે કેમિકલ હશે એ નીકળી જશે। તો લગભગ આપણે બધા જ શાકભાજી ધોઈને જ યુઝમાં લેવાના છે, અહીંયા આપણે કોઈ પણ શાકભાજી ધોયા વગર નહીં યુઝ કરીએ। તો થોડી એવી ડુંગળીને ધોઈ લેવાની છે। તો એ મેં બધી જ ડુંગળી એડ કરી દીધી છે, લીલી ડુંગળી। તો હવે આપણે આ ડુંગળીને સરસ રીતે બટેટામાં મિક્સ કરી લેશું। આ શાકમાં થોડું તેલ વધારે વાપરવું હોય તો વાપરી શકો છો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો, કારણ કે ઓછા તેલમાં પણ આ શાક સરસ એવું ટેસ્ટી બનશે। હવે આપણે અહીંયા મસાલા એડ કરીશું। તો અડધી ચમચી જેટલો હળદરનો પાવડર, 1 ટીસ્પૂન જેટલો આપણે કાશ્મીરી લાલ મરચું વાપરીશું, જો તીખું વાપરવું હોય, જો તમે ખાતા હોય તો વાપરી શકો છો તીખો પાવડર લાલ મરચાંનો। ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ટીસ્પૂન જેટલો આપણે અહીંયા વાપરીશું ધાણાનો પાવડર। તો બધા મસાલા અને શાક ભેગું જ બધું એડ કરી દેવાનું છે, કારણ કે આપણે તેને કુકરનું ઢાંકણ ઢાંકીને જ પકવવાનું છે શાકને, એટલા માટે બધી જ સામગ્રી ફટાફટ એડ કરી દેવાની છે। આ શાક તમે જલ્દીમાં પણ બનાવશો ને તો પણ બની જશે, એકદમ ક્વિક એન્ડ ઇઝી રેસીપી છે, 2 થી 3 મિનિટમાં તમારું શાક બનીને રેડી થઈ જશે। તો અહીંયા મેં બધા જ મસાલા એડ કરી દીધા છે, મિક્સ કરી લીધા છે। હવે આપણે અડધા ગ્લાસ જેટલો પાણી એડ કરીશું, વધારે નહીં કરીએ, અને જો વધારે રસો જોઈતો હોય તો વધારે પાણી એડ કરી શકો છો। અહીંયા ડુંગળી લીલી છે એટલે એ પોતાનો રસ મૂકશે, એટલે બહુ વધારે પાણી એડ ના કરો તો સારું, કારણ કે આપણે તેને કુકરમાં પકવીશું એટલા માટે। તો 2 વિસલ લગાડી લીધી છે કુકરની।
ત્યારબાદ કુકરનું ઢાંકણ ખોલ્યું અને તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. બટેટા પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને રસ પણ સારો એવો બન્યો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આ શાકને આપણે સર્વ કરી. તો એકદમ ક્વિક એન્ડ ઇઝી રેસિપી છે. ફક્ત 3 થી 4 જ મિનિટમાં બની જાય એવા શાકની રેસિપી તમારા સાથે શેર કરી છે. ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમતો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને આ શાકને આપણે ધાણાભાજી એડ કરીને સર્વ કરીશું. તો આ શાકને તમે રોટલા, રોટલી, પરોઠા સાથે ખાઈ શકો છો. બહુ સારો એવો ટેસ્ટી લાગે છે. 2ની જગ્યાએ તમે 4 રોટલી ખાઈ જશો એટલું ટેસ્ટી આ શાક બને છે. લીલી ડુંગળીનો તો જરૂરથી બનાવીને ટ્રાય કરો આ રેસિપી. વિડીયો કેવો લાગ્યો છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જ્યારે પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.